વલસાડ નગરપાલિકાની સામાન્ય સભા પાલિકાના અટલ બિહારી વાજપેયી સભાગૃહમાં મળી હતી. આ સભાગૃહમાં અનેક વિકાસોના કામ સાથે મહત્વના એવા ભંગાર કૌભાંડમાં પોલીસ ફરિયાદ નોંધાવવાનો નિર્ણય લેવાશે. આ ભંગાર કૌભાંડની ચર્ચાઓમાં ભાજપમાં ગયો અપક્ષ સભ્ય અયેશ માલી, નીતેશ વશી, ઝાકીર પઠાણ અને વિરોધ પક્ષના અપક્ષ સભ્ય રાજુ મરચાએ ભારે ચર્ચા કરી હતી. આ સભામાં ડ્રેનેજના અનેક કામો લેવાયા હતા. આ સિવાય પ્રધાનમંત્રી આવાસમાં ખોટી રીતે આવાસ મેળવનાર સામે પગલાં ભરવા અપક્ષ સભ્ય ઉર્વશી પટેલની રજૂઆતને ધ્યાનમાં લઈ તેની વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાવવાનું નક્કી કરાયું છે. સામાન્ય સભામાં પાલિકાના શોપિંગ સેન્ટરના દુકાનદારો કે ઓફિસદારોનું ભાડું વધારવાનો પણ નિર્ણય કરાયો છે, જેમાં પેટા ભાડૂત માટે બમણું ભાડું અને મૂળ ભાડુઆત માટે દોઢ ગણું ભાડું વસૂલવાનું નક્કી કરાયું છે. આજે બી એમને એમની શાખથી યાદ કરવામાં આવે તો
મારો એ કહેવાનું અહીંયા મારા પત્રકાર મિત્રો ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો બાજ બેઠા છે તો એમાં એ કહેવાનું છે કે યુટ્યુબ અને ગૂગલ પર મોરારજી દેસાઈને ગદ્દાર વડાપ્રધાન તરીકે સંબોધેલા છે મારી પાસે છે તો એને આપણે આપણા લેવલથી પ્રધાનમંત્રી સુધી રજૂઆત કરીને આ ગદ્દાર તરીકેનું જે બિરદું છે એને આપણે હટાવવું પડશે એને આપણે ચલાવી શકીએ એવું નથી આ મારી પાસે એનું ચિત્ર છે જેમાં લખેલું છે કે ભારતના ગદ્દાર વડાપ્રધાન તરીકેનું જે હું બીજા બધાને ખબર નહીં કે ચલાવી નહીં ચલાવું પણ મેં હું ના ચલાવું મેં આની રજૂઆત જૂના સમયમાં એટલે કે 2 મહિના પહેલાં કરવાનો હતો પણ કોરોના કાળના હિસાબે જનસંખ્યા ભેગું ન થાય અને રજૂઆત ન થઈ શકે એના લીધે હું બાકી રહી ગયો જે મને સજાગ અવસ્થામાં ખબર છે કારણ કે મોરારજી દેસાઈ માટે આપણે મોરારજી દેસાઈ મેમોરિયલ હોલ બનાવ્યો છે મ્યુઝિયમ બનાવ્યું છે એમના માટે સ્મારકો બનાવ્યા છે અને આપનો વલસાડનું એક અનોખું ઘરનું કે જેની એમની છતાથી આપણે ઓળખીએ છીએ તો આ એક વલસાડને કલંકરૂપ છે જે આપણે સર્વોએ રજૂઆત કરવી રહી એટલું જ કહું છું ને વલસાડને તો બાયડો જ નહીં મળે સાહેબ જે પેલી લાઇટ ચાલુ કરવી જોઈએ તે હિતેશભાઈને કોર્ટમાં પ્રમુખભાઈને કાંતિભાઈને હું તો જેમાં બેનની બી ટ્રમ્પ ફૂટી થઈ જાય પણ આ વલસાડ હા જી હા જી આજે માટે આપણે અગાઉથી વારંવાર ચર્ચા થઈ રહી છે જે તે સમયે નગરપાલિકાએ રિઝોલ્યુશન કરેલું હતું કાઉન્સિલ કન્ડિશન પ્રમાણે એને પરમિશન આપેલી હતી એમાં લાઈટ નું મેન્ટેનન્સ જવાબદારી નગરપાલિકાની છે સાહેબ તમે કઈ બોર્ડ પર કીધેલું અને અત્યારે છે ને અત્યારે પાછી એ લોકોની એપ્લિકેશન આપણી પાસે આવેલી છે એ વખતે એમને બોલાવીને આપણે સ્પોર્ટ્સ બુકને આપેલી છે કે હવે નવી જે તમે કઈ પણ પરવાનગી લેવા આવો તો હાઈ માસ્ક લાઈટ નું મેન્ટેનન્સ ની જવાબદારી તમારે લેવી પડશે અને તો જ પછી નગરપાલિકા પરમિશન આપશે કે આ માટે જે પેપર વર્ક જે થયેલું છે એ પ્રમાણે આપણે અરે સાહેબ પણ આ તો ચાલુ નહીં થશે ચોપડી તમારી લાખી દઈ અને તમને એટલી હદે એક મિનિટ તમને એટલી હદે ત્યાં કે પ્રેજ્યુડાઇઝ કરે ને કે જેની કોઈ લિમિટ સીમાટ નહીં હોય કારણ કે ચાલે જ નહીં એ બજેટની ચોપડી જે તમે રિપ્રેઝન્ટ કરેલી તે એક મિનિટ હવે બીજી વસ્તુ કે આપણે જ્યારે ખર્ચાઓ પાસ કરવાની વારી આવે છે બરાબર છે ખર્ચાઓ પાસ કરવાની વારી આવે છે તો ત્યારે એ ખર્ચા બજેટમાંથી થઈને આવેલા હશે તો આપણે આપણે બજેટમાં જો ધ્યાન નહીં આપેલું હશે તો પછી ખર્ચાઓ જે ડિટેલ આવે એ તો માન્ય જ રાખવું પડશે આ મારા બધા સાથી સભ્યોશ્રીને એક જાણકારી આપું છું કે આપણે લાસ્ટ બોર્ડ હતી એ બજેટની હતી અને બજેટમાં આખા બજેટનું હરેક પન્ના પર મેં તમને કીધું કે આ ભૂલ છે આપણી બરાબર તો એ બજેટને આપણે પાસ કરી દીધું ઇન શોર્ટ અને એ પાસ કર્યા પછી અત્યારે જે વાર્ષિક આવે કે ત્રિમાસિક આવે કે 6 માસિક આવે એમાં જે પ્રોબ્લેમ થવાના એ પ્રોબ્લેમ કેરી ફોરવર્ડ થવાના એટલે મારું કહેવાનું ને મારું સજેશન એ છે આખા બોર્ડને તેમજ માન્ય અધ્યક્ષ મહોદયાને કે બજેટ જ્યારે બી બનાવો ને ત્યારે હરેક ડિપાર્ટમેન્ટના ચેરમેન HODને વિશ્વાસમાં લઈને એટલીસ્ટ બજેટ બનાવે ભલે બીજા કોઈને સમજ પડે કે ન પડે પણ જેને પડે છે તેને સાથે રાખો કે જેથી આવા પ્રોબ્લેમ પછી નહીં આવે અમરનાથ જિલ્લાના પાંડેની તમે ધરતીની વાત કરેલી વાતને 2-2 વર્ષ પૂરા થઈ ગયા હજુ સુધી એમની બિચારા કૈલાસભાઈ તમારી સાથે ફરી ફરીને ધરતી જોવા તરફ ચાલ્યા ગયા
લાગી નથી તો એનું શું કારણ? એ કોની બેદર કરે? આપણે એ ભેગા થઈને બધું કરીએ બધું, પણ કામનો ફોલો નહીં થાય. આ બોર્ડમાં મંજૂર થઈ ગયું, તું એ જાગીરભાઈ તમે વારે ઘડીએ રજૂઆત કરી છે આ વસ્તુની, તે પછી બી કોઈ પણ જગા પર કોઈની તકતી લાગી નથી, તેનું કારણ આપો. શું બનનાર વ્યક્તિને આપને આવી રીતના આત્માને શાંતિ આપીએ? ખાલી એ જૂઠું બોલીને ચાલી લાગીએ? આપને ખોટું બોલતા છે, લોકોને છેતરતા છે. ભાઈ વિસ્તારના સભ્ય આપણા હાલના ઉપપ્રમુખ ને દરખાસ્તથી આપણે કામ મંજૂર કરેલું. છિપાર ઘરનાળાથી હનુમાનજી મંદિર સુધી અમરનાથ પંડ્યા પિતાશ્રી પણ સભ્ય હતા, એમના પિતાશ્રીને યાદમાં એ નામકરણ કરેલું. અને વારંવાર આપણે કીધું તેમાં રજૂઆત કરી, પરંતુ કોઈ અનિવાર્ય સંજોગ લીધે, અનિવાર્ય સંજોગ એ હતા કે રસ્તા નામ ભૈરવ પટેલ આપણા એટલે આવેલી. અને ત્યારે માજી આપણા પ્રમુખ પંકજભાઈ છે ને, પંકજભાઈ ભક્ત બંધ આવવા છું, એટલે એ કામ રહી ગયું છે. એટલે એને કાં તો એ રસ્તાને એના માટે મોટી ચોપાને નદી કામગીરી હાલમાં ચાલી રહી છે. અને દિવાળી પછી એનો સમયે શહેરના હિતમાં જે કંઈ પણ જરૂરી પગલાં લેવાની જગ્યા અનુભવિત થશે તે તમામ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આવી અંદર આપણે લાવ્યા કરીએ સાહેબ, ફરી પણ તમને પણ એમ લાગે કે આ એકની એક જ આ રજૂઆત છે? અહીંયા બહેલા તેને બી એમને લાગે કે એકની એક રજૂઆત છે. કામનું સાહેબ જેમની પાસે લેવાનું છે એમની પાસે આપણે કામ જ નથી લેતા સાહેબ, ને કામ કરતા નથી. આ સાહેબ નગરપાલિકાના સભ્યએ કંઈ એ નથી લીધેલું કે તમે કે તમારે તો ખાલી હુકમ કરો ને આ લોકો હુકમની તાલીમ કરવાની છે, એ વસ્તુ થતું જ જોઈએ સાહેબ. ના ના એ તો સમજી ગયો તમે, દિવાળી પર આપને અત્યારે બહુ ઉતાવળ નહીં મળે સાહેબ, પણ આ રજૂઆત અમારી એવી ઘણી જગાઓ છે કે લોકો બહુ હેરાન થાય. તમે છિપારથી નાણા બજારથી માંડીને અન્ય આવા માહિતી માંડીને એવા ઘણા વિસ્તારો છે સાહેબ, ત્યાં સમસ્યા ડરે ડરે ઘટવાની જગા પર વધ્યા જ કરતી છે. ને આપને જે દુકાનદારો છે કે જઈને છે અત્યારે તમે નીચે જાઓ તો કોઈ દુકાનદાર જેટલી દુકાન એના કરતા ચાર ઘણી દુકાન બહાર છે, એને કોઈ બોલવાનું છે જ નથી, એને કોઈ કહેવાનું છે જ નથી. પાટા પાડી તમે લખેલી અને નોટ લી કરે સાહેબ. હવે અત્યારે આપણે બધાને નોટિસો આપતા છે તો અધ્યક્ષ કારોબારી ચેરમેન શ્રી ધોબી તળાવ ની અંદર જે મેં હરમેશ ભાઈ નો જે કિરીશભાઈ આઠ પોલ છે, તમે મને એ કીધેલું કે આપણે લાઈટ ચાલુ કરશું, પંકજભાઈ બી ગયા ને પેલા હાજી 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 કરીને કાનાભાઈ બી ગયા, જયારે બી ફોન કરે હાજી હાજી ઓકે. હવે મેમ કેમ કાનાભાઈ તમારી બોર્ડ ની અંદર પેલા